All right, good morning, students. Good morning, ma'am. Morning. Good morning, ma'am. Morning. લાસ્ટ લેક્ચરમાં આપણે શું ડિસ્કસ કરેલું? We have started with software characteristics અને software characteristics ની અંદર ત્રણ characteristic હતી. That is, first was software is developed or engineered, it is not manufactured in classical sense. Right? આ પહેલી કે first characteristic હતી. Second characteristic was software doesn't wear out, but it does deteriorate. Within which આપણે આ two curves જોયેલા. One was for hardware and another was for software. And the last characteristic was, although the industry is moving towards component-based assembly, most softwares continues to be custom built. And after that, we have seen some small questions related to the process. Then we have seen 1.3, that is software engineering, definitions of software engineering. And then we have seen software engineering as a layered technology. The most important layer was quality. And એની ઉપર બીજા 3 layers હતા, that is process, methods and tools. Right? So we have completed till here. Now let's start with topic unit 2, that is software engineering, within which let's start. Obviously software engineering નો સૌથી important goal કયો હોઈ શકે? કે cost reduce કરવાની અને સોફ્ટવેર ડેવલપ કરવા માટે જે ટાઈમ જાય છે એ રિડ્યુસ કરવાનું અને એની સાથે સાથે પ્રોડક્ટિવિટી ઇન્ક્રીઝ કરવાની. મીન્સ બે વસ્તુ ડિક્રીઝ કરવાની છે, દેટ ઇઝ કોસ્ટ અને ટાઈમ, અને આપણે ઇન્ક્રીઝ શું કરવાનું છે? પ્રોડક્ટિવિટી. મીન્સ ફોર એક્ઝામ્પલ 1 કલાકમાં આપણે કેટલું કામ કરી શકીએ છીએ તે આપણે ઇન્ક્રીઝ કરવાનું છે, દેટ ઇઝ પ્રોડક્ટિવિટી. બીજો ઇમ્પોર્ટન્ટ ગોલ કયો હોઈ શકે કોઈ પણ સોફ્ટવેર ડેવલપમેન્ટની પાછળ? તો ઓબ્વિયસલી આપણે જે પણ સોફ્ટવેર પ્રોવાઈડ કરવાનું છે તે કેવું હોવું જોઈએ? હાઈ ક્વોલિટી સોફ્ટવેર હોવું જોઈએ. દેટ ઇઝ ઓલ્સો વન અનધર ફંડામેન્ટલ ગોલ ઓફ સોફ્ટવેર એન્જિનિયરિંગ. અને ઓબ્વિયસલી ક્વોલિટી આપણે બધી જ જગ્યા પર કન્સિડર કરીએ છીએ. પછી એ આપણે ભણવામાં હોય, બિઝનેસમાં હોય કે કોઈક વસ્તુ શોપિંગ કરવા માટે જઈએ છીએ, બધી જ જગ્યા પર આપણે ક્વોલિટીનું ધ્યાન રાખતા હોઈએ. તો ઓબ્વિયસલી આપણે એઝ અ સોફ્ટવેર એન્જિનિયર્સ જે સોફ્ટવેર ડેવલપ કરીએ છીએ એની પાછળ આપણો ફંડામેન્ટલ ગોલ કેવો હોવો જોઈએ? કે આપણું સોફ્ટવેર હાઈ ક્વોલિટી સોફ્ટવેર હોવું જોઈએ. This is the most important thing. Within that, topic 2.1 is software applications and software myths. First of all, we will start with software applications. These are the different types of software, that is system software, real-time software, business software, engineering and scientific software, embedded software, personal computer software, web-based software, and artificial intelligence software. Now, what is system software? As you have already studied, that system software is the collection of programs written to service other programs. મીન્સ સિસ્ટમ સોફ્ટવેર એક એવું સોફ્ટવેર છે કે જે બીજા બધા સોફ્ટવેર્સને સર્વિસ પ્રોવાઈડ કરે છે. ફોર એક્ઝામ્પલ આપણી ઓપરેટિંગ સિસ્ટમ, દેટ ઇઝ ધ સિસ્ટમ સોફ્ટવેર. જો કમ્પ્યુટરની અંદર ઓપરેટિંગ સિસ્ટમ નહીં હશે તો એના ઉપર બીજા બધા સોફ્ટવેર્સ રન થઈ શકે નહીં. તમારા કમ્પાઇલર્સ, એડિટર્સ, ફાઇલ મેનેજમેન્ટ યુટિલિટીઝ, જે પણ અલગ અલગ બીજી બધી વસ્તુ છે એ બધી જ વસ્તુ સિસ્ટમ સોફ્ટવેરની અંદર આવે. ઓબ્વિયસલી આપણે ફોર એક્ઝામ્પલ તમે કોઈ પણ નવું હાર્ડવેર તમારા કમ્પ્યુટરની સાથે અટેચ કરો તો એની સાથે પણ એનું એક સિસ્ટમ સોફ્ટવેર આવે છે કે જેથી આપણા કમ્પ્યુટરને ખબર પડે કે આ નવું હાર્ડવેર કમ્પ્યુટરની ઉપર અટેચ થયું છે. ઇટ મીન્સ કે તમે નવું પ્રિન્ટર અટેચ કરો કે નવું કોઈ કીબોર્ડ અટેચ કરો કે નવું કોઈક એવું યુએસબી ડિવાઇસ અટેચ કરો છો તમારા કમ્પ્યુટરની સાથે, તો એની સાથે જે ડ્રાઈવર આવે છે એ ડ્રાઈવરને પણ આપણે સિસ્ટમ સોફ્ટવેર કન્સિડર કરવાનું છે. બીકોઝ એના થ્રુ જ આપણને આપણા કમ્પ્યુટરને ખબર પડે છે કે આવું કોઈક નવું હાર્ડવેર કમ્પ્યુટરની સાથે અટેચ થયું છે. બીજું ઘણી બધી વસ્તુ હોય છે કે ફોર એક્ઝામ્પલ આપણે હાર્ડવેર સોફ્ટવેરનું કમ્યુનિકેશન કરાવવું છે. ફોર એક્ઝામ્પલ આપણી હાર્ડ ડિસ્ક છે, હાર્ડ ડિસ્કની ઉપરથી આપણે કોઈ ડેટા રીડ કરવા છે કે કોઈ ડેટા રાઇટ કરવા છે, તો ઓબ્વિયસલી એના માટે પણ કોઈક એક નાનું સોફ્ટવેર હશે હોય કે જેના થ્રુ આ બધા ટાસ્ક કમ્પ્લીટ થઈ જાય છે. રાઈટ? સો ઘણી બધી એવી વસ્તુ છે કે જે આપણે સિસ્ટમ સોફ્ટવેરથી આપણે ઇઝીલી કરી શકીએ. અને જો એવા બધા સિસ્ટમ સોફ્ટવેર્સ નહીં હોય તો આપણે આપણા કમ્પ્યુટરની અંદર કોઈ પણ ટાસ્ક ઇઝી મેનરની અંદર કરી શકાશે નહીં. સો ધીસ ઇઝ ઓલ અબાઉટ સિસ્ટમ સોફ્ટવેર, જે તમે ઓલરેડી પ્રીવિયસ સેમેસ્ટર્સની અંદર ભણેલા છો. નાઉ અનધર ઇઝ રિયલ ટાઈમ સોફ્ટવેર. રિયલ ટાઈમ સોફ્ટવેર મીન્સ એવા સોફ્ટવેર્સ જે મોનિટર કરે છે, એનાલાઇઝ કરે છે, કંટ્રોલ કરે છે. શું?
તો કે રિયલ વર્લ્ડની જે ઇવેન્ટ્સ અકર થાય છે એવા સોફ્ટવેર્સને આપણે રિયલ ટાઈમ સોફ્ટવેર કહી શકીએ. મીન્સ ફોર એક્ઝામ્પલ, અત્યારે કોઈક એક્સટર્નલ એન્વાયરમેન્ટની અંદર કોઈક ઇવેન્ટ અકર થઈ અને એનો ડેટા ગેધર કરીને તરત જ એની ઉપર પ્રોસેસિંગ કરીને આપણને જો કોઈ રિઝલ્ટ પ્રોવાઈડ કરે તો એવા સોફ્ટવેર્સને આપણે રિયલ ટાઈમ સોફ્ટવેર્સ કહી શકીએ. મીન્સ જ્યારે જે ઇવેન્ટ અકર થાય છે તરત જ એ ઇવેન્ટને પ્રોસેસ કરે છે, એનાલાઇઝ કરે છે, કંટ્રોલ કરે છે અને આપણને રિઝલ્ટ પ્રોવાઈડ કરે છે. તો એવા સોફ્ટવેર્સને આપણે રિયલ ટાઈમ સોફ્ટવેર્સ કહી શકીએ. હવે રિયલ ટાઈમ સોફ્ટવેર્સના એલિમેન્ટ્સ આપણે કન્સિડર કરીએ તો કયા હોઈ શકે? તો ઓબ્વિયસલી પહેલું, જે પણ ઇવેન્ટ અકર થઈ છે રિયલ ટાઈમની અંદર, જે પણ ઇવેન્ટ અકર થઈ છે એના માટે ડેટા ગેધર કરવા માટેનો એક કમ્પોનન્ટ હશે કે જે પણ ટાસ્ક પરફોર્મ કરવાનું છે એના રિલેટેડ જે ડેટા છે તે કલેક્ટ કરશે અને એને પર્ટિક્યુલર ફોર્મેટની અંદર અરેન્જ કરશે. એ ડેટા ક્યાંથી ગેધર કરશે? તો કે એક્સટર્નલ એન્વાયરમેન્ટમાંથી એ ડેટા ગેધર કરશે. નાવ બીજું, ડેટા ગેધર કર્યા, હવે શું કરવું પડશે? એ ડેટા શેના છે, એના અંદર કઈ ઇન્ફોર્મેશન છે, એ બધી વસ્તુ એનાલિસિસ કરવા માટેનો એક કમ્પોનન્ટ હશે. દેટ ઇઝ એનાલિસિસ કમ્પોનન્ટ. એ શું કરશે? તમારી ઇન્ફોર્મેશનને એવા ફોર્મમાં ટ્રાન્સફર કરશે કે જે એપ્લિકેશનને યુઝફુલ થાય. એવા ફોર્મમાં ટ્રાન્સફર જે કરશે એ કમ્પોનન્ટને આપણે કહીશું એનાલિસિસ કમ્પોનન્ટ. બીજું કયું કમ્પોનન્ટ હોઈ શકે? તો ઓબ્વિયસલી આપણે હમણાં જ ડિસ્કસ કર્યું, કંટ્રોલ ઓર આઉટપુટ કમ્પોનન્ટ. બીકોઝ આપણે કોઈ પણ ડેટા ગેધર કરીએ છીએ, પ્રોસેસિંગ કરીએ છીએ, તો બાય ધ એન્ડ આપણે એ બધી વસ્તુ શું કામ કરીએ છીએ? બીકોઝ આપણને એક ડિઝાયર્ડ આઉટપુટ જોઈએ છે, ડિઝાયર્ડ રિઝલ્ટ જોઈએ છે, તો આપણે એ બધી વસ્તુ કરીએ છીએ. એટલે આઉટપુટ કમ્પોનન્ટ પણ એક હશે કે જે એક્સટર્નલ એન્વાયરમેન્ટને રિસ્પોન્સ આપશે, રિઝલ્ટ પ્રોવાઈડ કરશે. અને બીજું એક કમ્પોનન્ટ હશે, that is the most important component, that is monitoring component. What is monitoring component? કે જે આ બીજા બધા જ કમ્પોનન્ટને કોઓર્ડિનેટ કરશે, બીજા બધા જ કમ્પોનન્ટને મેનેજ કરશે એવો એક કમ્પોનન્ટ હશે રિયલ ટાઈમ સોફ્ટવેરની અંદર, and that component is known as monitoring component. મીન્સ રિયલ ટાઈમ સોફ્ટવેર્સની અંદર 4 કમ્પોનન્ટ્સ હશે. ફર્સ્ટ ઇઝ ડેટા ગેધરિંગ કમ્પોનન્ટ, એનાલિસિસ કમ્પોનન્ટ, output component and monitoring component. Now third type of software is business software. Obviously આપણે ઘણી વખત ડિસ્કસ કર્યું છે કે આપણે આપણા બિઝનેસની અંદર ઘણી બધી એપ્લિકેશન્સ યુઝ કરી શકીએ, ઘણા બધા સોફ્ટવેર્સ યુઝ કરી શકીએ કે જેનાથી આપણા બિઝનેસની અંદર બધા ટાસ્ક ઇઝી મેનરની અંદર થઈ શકે. ઘણી બધી મોટી મોટી લાર્જ એપ્લિકેશન્સ હોય છે જે મોટા મોટા બિઝનેસની અંદર યુઝ થાય છે, વિચ આર નોન એઝ એન્ટરપ્રાઇઝ રિસોર્સ પ્લાનિંગ એપ્લિકેશન, દેટ ઇઝ ERP, કે જે મોટા મોટા એન્ટરપ્રાઇઝ, મોટી મોટી કંપનીઝ, મોટા મોટા બિઝનેસીસની નાનામાં નાની ઇન્ફોર્મેશનથી લઈને મોટામાં મોટી ઇન્ફોર્મેશનને એ મેનેજ કરી શકે છે. રાઈટ? ફોર એક્ઝામ્પલ, નાની એપ્લિકેશનની આપણે વાત કરીએ તો પેરોલ, સેલરી પ્રોવાઈડ કરવી છે તો જે વસ્તુ આપણે સોફ્ટવેર થ્રુ ઓટોમેટિક કરી શકીએ, જો આપણી પાસે સોફ્ટવેર નહીં હોય તો એ બધી જ વસ્તુ મેન્યુઅલી કમ્પ્યુટ કરીને આપણે સેલરી સ્લીપ જનરેટ કરીને પછી આપણે સેલરી આપવી પડે. પણ જો એ જ વસ્તુ માટે આપણી પાસે પેરોલ સિસ્ટમ અવેલેબલ છે તો ઓટોમેટિકલી લેસ ટાઈમની અંદર આપણે સેલરી સ્લીપ જનરેટ કરીને સેલરી આપણે એમ્પ્લોઈઝને પ્રોવાઈડ કરી શકીએ. મીન્સ બિઝનેસની અંદર તમે સેલરી લઈ લો કે ઇન્વેન્ટરી મેનેજમેન્ટ લઈ લો, અકાઉન્ટ રિસીવેબલ, અકાઉન્ટ પેએબલ, કોઈ પણ નાનામાં નાના ટાસ્કથી લઈને મોટામાં મોટું ટાસ્ક, ફોર એક્ઝામ્પલ મારે કોઈક ઇમ્પોર્ટન્ટ વસ્તુ પર ડિસિઝન લેવું છે તો એ બધી વસ્તુ માટે પણ બિઝનેસ સોફ્ટવેર્સ અવેલેબલ છે. ફોર એક્ઝામ્પલ મેનેજમેન્ટ ઇન્ફોર્મેશન સિસ્ટમ કંપનીની બધી ઇન્ફોર્મેશનને મેનેજ કરે છે અને એમાંથી રૂટીન ઇન્ફોર્મેશનની ઉપરથી આપણને ડિસિઝન લેવા માટે હેલ્પ કરે છે એવા પણ સોફ્ટવેર્સ અવેલેબલ છે કે જે આ બધા ટાસ્ક આપણને કરવામાં હેલ્પ કરે છે, ડિસિઝન લેવામાં હેલ્પ કરે છે. મીન્સ એ આપણને એવા રિપોર્ટ્સ પ્રોવાઈડ કરશે કે ઇઝી મેનરની અંદર આપણે એના ઉપરથી ડિસિઝન્સ લઈ શકીએ. બીકોઝ આપણે જો એ જ રિપોર્ટ્સ જાતે બનાવવા જઈએ અને પછી એને એનાલાઇઝ કરીને ડિસિઝન લેવા જઈએ તો ઓબ્વિયસલી બહુ ટાઈમ જાય. પણ ઘણા બધા બિઝનેસ સોફ્ટવેર્સ એવા છે કે જે આપણને આ બધી જ વસ્તુ ઇઝી મેનરની અંદર કરી આપે છે. બહુ મોટો લાર્જ ડેટાબેઝ હોય એના અંદરથી ઇન્ફોર્મેશન રિટ્રાઈવ કરે, આપણને જેવા રિપોર્ટ્સ જોઈએ છે એવા રિપોર્ટ્સ બનાવી આપે અને આપણને એના ઉપરથી ડિસિઝન લેવા માટે હેલ્પ કરે. બીજું, ફોર્થ ટાઈપ ઓફ સોફ્ટવેર ઇઝ એન્જિનિયરિંગ એન્ડ સાયન્ટિફિક સોફ્ટવેર.
આ વસ્તુ પણ આપણે તમને યાદ હોય તો આપણે ફર્સ્ટ સેમેસ્ટરની અંદર ડિસ્કસ કરેલી કે સાયન્ટિફિક સોફ્ટવેર એન્જિનિયરિંગ સોફ્ટવેર કયા હોય. ફોર એક્ઝામ્પલ નંબર ક્રન્ચિંગ આલ્ગોરિધમ્સ. આપણે તમને યાદ હોય તો આપણે એ વસ્તુ ડિસ્કસ કરેલી કે સ્પેસ શટલની અંદર જો કોઈક સોફ્ટવેર હોય તો એના અંદર નાનામાં નાનું જે પણ નંબર્સ ક્રિએટ થાય છે એના છેલ્લા ડેસિમલ પોઈન્ટ સુધી એ બધા નંબર પર એ ઓપરેશન પરફોર્મ કરી શકતું હોવું જોઈએ. ફોર એક્ઝામ્પલ મિસાઇલ લોન્ચર છે એના માટે જે સોફ્ટવેર બનાવેલું છે, જે એપ્લિકેશન બનાવેલી છે એના અંદર પણ એ મિસાઇલે ક્યાં જઈને સ્ટ્રાઇક થવાનું છે એના જે કોઓર્ડિનેટ્સ છે એ કોઓર્ડિનેટ્સમાં ડેસિમલ પોઈન્ટનો જે છેલ્લો ડિજિટ હોય ત્યાં સુધી એ નંબર પર એ ઓપરેશન પરફોર્મ કરી શકતું હોવું જોઈએ. નહીં તો મે બી પોસિબલ જો કોઓર્ડિનેટ્સ ચેન્જ થઈ ગયા તો મિસાઇલ પ્રોપર પ્લેસ પર સ્ટ્રાઇક થશે નહીં અને ડેમેજ કોઈ બીજી જગ્યા પર જ થશે. મીન્સ ઘણા બધા એવા એપ્લિકેશન્સ છે કે ઘણી બધી એવી ટાસ્ક છે કે ફોર એક્ઝામ્પલ એસ્ટ્રોનોમી છે, વોલ્કેનોલોજી છે, વોલ્કેનોઝ માટે જે વસ્તુ યુઝ થાય છે, સ્પેસ શટલ્સ છે, ઓટોમેટિક મેન્યુફેક્ચરિંગ છે, રાઈટ. આ બધી વસ્તુ માટે જે સોફ્ટવેર્સ યુઝ થાય છે કે જે મોસ્ટ ઓફ નંબર ક્રન્ચિંગ આલ્ગોરિધમ્સ પર વર્ક કરે છે, ધીસ ટાઈપ ઓફ સોફ્ટવેર્સ આર નોન એઝ એન્જિનિયરિંગ એન્ડ સાયન્ટિફિક સોફ્ટવેર, રાઈટ. ઘણી વખત આપણે એવું પણ ડિસ્કસ કરેલું છે કે સિમ્યુલેશન સોફ્ટવેર. સિમ્યુલેશન મીન્સ ફોર એક્ઝામ્પલ એરપ્લેન માટે કોઈને ટ્રેનિંગ આપી છે તો ઓબ્વિયસલી આપણે પહેલેથી જ જે આપણા કેન્ડિડેટ્સ છે એને એરપ્લેનની અંદર નહીં બેસાડીશું, આપણે એનું સિમ્યુલેટ કરેલું મોડલ એ લોકોને પ્રોવાઈડ કરીશું અને પછી એ લોકો એની ઉપર પહેલાં સ્ટડી કરશે અને પછી એકચ્યુઅલ પ્લેનની અંદર એ વર્ક કરશે. કમ્પ્યુટર એડેડ ડિઝાઇન એવા પણ સોફ્ટવેર્સ છે કે કમ્પ્યુટર્સનો યુઝ કરીને આપણને ડિઝાઇનિંગ કરવામાં હેલ્પ કરે છે. તો આ બધા સોફ્ટવેર્સનો યુઝ કરીને આપણે શું કરી શકીએ, એ શેનામાં આવશે, દેટ ઇઝ એન્જિનિયરિંગ એન્ડ સાયન્ટિફિક સોફ્ટવેરની અંદર એ બધી વસ્તુ આવશે, રાઈટ. આના અંદર ઘણી વખત એવું પણ થાય કે આ એન્જિનિયરિંગ અને સાયન્ટિફિક સોફ્ટવેરની અંદર તમે રિયલ ટાઈમ સોફ્ટવેરની પણ કેરેક્ટરિસ્ટિકને કમ્બાઈન કરી શકો અને સિસ્ટમ સોફ્ટવેરની કેરેક્ટરિસ્ટિકને પણ તમે કમ્બાઈન કરી શકો. Now another type of software is embedded software. Embedded software એટલે કેવું સોફ્ટવેર? ફોર એક્ઝામ્પલ તમારે ત્યાં માઇક્રોવેવ ઓવન છે તો માઇક્રોવેવ ઓવનની કીપેડ જે તમારું છે એના ઉપર તમે સ્વિચીસ પ્રેસ કરો છો, એકોર્ડિંગ ટુ ધેટ અંદર ઇન્સ્ટ્રક્શન જાય છે અને તમારું માઇક્રોવેવ તમે જેટલી સેકન્ડ્સ જેટલી મિનિટ્સ તમે મૂક્યું હોય એના ઉપર એ વર્ક કરે છે. મીન્સ એવું સોફ્ટવેર કે જે તમારા હાર્ડવેરને કંટ્રોલ કરવા માટે કામ લાગે, તમારા હાર્ડવેરની અંદર જ એમ્બેડ કરેલું છે, ધેટ ટાઈપ ઓફ સોફ્ટવેર ઇઝ નોન એઝ એમ્બેડેડ સોફ્ટવેર. તમારે ત્યાં વોશિંગ મશીન છે, તમે વોશિંગ મશીન પર જોશો કે જો તમે ડેલિકેટ બટન પ્રેસ કરો છો, ઇટ મીન્સ તમારું વોશિંગ મશીન થોડુંક સ્લોઅર મેનરમાં વર્ક કરશે. મીન્સ તમે એના અંદર જે ક્લોથ્સ નાખ્યા છે એને એટલું હાર્મ નહીં થાય. તમે જીન્સ પર મૂકશો અને તમે અંદર જીન્સ નાખ્યો હશે, મીન્સ એકોર્ડિંગ ટુ ધ કેરેક્ટરિસ્ટિક્સ ઓફ જીન્સ એ વર્ક કરશે. તમે એના અંદર ટાઈમ સેટ કરો છો કે ફોર એક્ઝામ્પલ મારે 50 મિનિટ સુધી આ વોશિંગ મશીન ચલાવવું છે તો એ વોશિંગ મશીન 50 મિનિટ્સની અંદર એના બધા ટાસ્ક કમ્પ્લીટ કરશે. દેટ ઇઝ એ ક્લીન વોશ પણ કરશે, રિન્સ પણ કરશે અને સ્પિન પણ કરશે. મીન્સ પાણી પણ એટલા જ મિનિટની અંદર એ બધી વસ્તુ કમ્પ્લીટ કરીને કાઢીને ક્લોથ્સમાંથી પાણી કાઢીને આપણને આપશે. ફોર એક્ઝામ્પલ તમે વોટર લેવલ સેટ કરો છો, તમે ખાલી કી પ્રેસ કરો છો તમારા વોશિંગ મશીનની ઉપર, પણ ઇન્ટરનલી એના અંદર એક સોફ્ટવેર હોય છે કે જે આ બધી કીઝ પર વર્ક કરે છે, રાઈટ. ફોર એક્ઝામ્પલ તમે પેટ્રોલ પંપ પર પેટ્રોલ પુરાવા જાઓ છો તો પેટ્રોલ પંપની ઉપર તમે કોઈક પર્સન એવું હોય જે એમ કે મારે 3 લીટર્સ પેટ્રોલ જોઈએ છે, કોઈક પર્સન એવું હોય કે જે એમ કે મારે 150 રૂપીઝનું પેટ્રોલ જોઈએ છે. તો એ લોકોના મશીન્સ પર પણ એક કીપેડ હોય છે જેના ઉપર એ લોકો પ્રેસ કરે છે અને એકોર્ડિંગ ટુ ધેટ પેટ્રોલ તમને મળે છે. મીન્સ ધીસ ટાઈપ ઓફ સોફ્ટવેર્સ કે જે આવી રીતે વર્ક કરે છે અને મોસ્ટ ઓફ આ એમ્બેડેડ સોફ્ટવેર્સ રીડ ઓનલી મેમરીની અંદર સ્ટોર કરેલા હોય છે, દેટ ઇઝ રોમ, રાઈટ. સો આવા સોફ્ટવેર્સને આપણે એમ્બેડેડ સોફ્ટવેર્સ કહીશું. અનધર ટાઈપ ઓફ સોફ્ટવેર ઇઝ પર્સનલ કોમ્પ્યુટર સોફ્ટવેર. આ તો તમને બધાને જ ખબર છે બીકોઝ તમે યુઝ કરેલા છે. દેટ ઇઝ વર્ડ પ્રોસેસિંગ, સ્પ્રેડશીટ્સ, પછી બીજા બધા ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ, કોઈક તમારા
કમ્પ્યુટર ગ્રાફિક્સને મેનેજ કરવા માટેના જે સોફ્ટવેર્સ તમે ઇન્સ્ટોલ કરો છો, તમારા ફોટોગ્રાફ્સને તમે એડિટિંગ કરવા માટે તમે જે સોફ્ટવેર્સ ઇન્સ્ટોલ કરો છો, તમે વિડીયો જોવા માટે કે એવું કંઈક મૂવી જોવા માટે કે ઓડિયો સાંભળવા માટે તમે જે સોફ્ટવેર્સનો તમે યુઝ કરો છો, કે જે તમને તમારા પર્સનલ કમ્પ્યુટરની ઉપર તમારા ટાસ્ક કમ્પ્લીટ કરવા માટે તમને કામ લાગે છે, તો એવા સોફ્ટવેર્સને આપણે શું કહીશું? પર્સનલ કમ્પ્યુટર સોફ્ટવેર, રાઈટ? After that, it is web-based software. What is web-based software? Web-based software means, first of all, what is web application? Web application means એવી એપ્લિકેશન કે જે ક્લાયન્ટ મશીન પર રન થાય છે, પણ એનું પ્રોસેસિંગ ક્યાં થાય છે? સર્વર પર થાય છે. ઓબ્વિયસલી તમે જે લેંગ્વેજીસનો યુઝ કરો છો સિમ્પલ પ્રોગ્રામ્સ ડેવલપ કરવા માટે, અને વેબ બેઝ એપ્લિકેશન્સને ડેવલપ કરવા માટે જે લેંગ્વેજીસ આવે છે એ મે બી પોસિબલ સેમ પણ હોઈ શકે અને ડિફરન્ટ પણ હોઈ શકે. બ્રાઉઝર શું કરશે? ફોર એક્ઝામ્પલ, તમે લખો છો, બ્રાઉઝર ઓપન કરો છો અને યુઆરએલમાં તમે લખો છો www.google.com, તો શું થશે? બ્રાઉઝર એ રિક્વેસ્ટને સર્વર પર મોકલશે, સર્વર પર એ બધી વસ્તુ એક્ઝિક્યુટ થશે, એક્ઝિક્યુટ થયા પછી સર્વર એક રિસ્પોન્સ ફોર્મ કરશે અને તમને પાછું તમારા બ્રાઉઝરની ઉપર એ વસ્તુ આપશે. પણ આ બધી વસ્તુ ક્યાં થઈ? સર્વર પર. સર્વર પર કઈ એપ્લિકેશનની અંદર થઈ? તો કે ગૂગલની જે એપ્લિકેશન છે, ગૂગલની જે વેબસાઇટ છે, એની ઉપર આ બધી વસ્તુ પરફોર્મ થઈ. હવે મે બી પોસિબલ તમે ડિઝાઇનિંગ કરવા માટે HTML નો યુઝ કરી શકો છો, અને તમારે જો લોજિક લખવું હોય તો તમે બીજી કોઈ લેંગ્વેજનો પણ યુઝ કરી શકો છો. ફોર એક્ઝામ્પલ, તમે 5th સેમેસ્ટરમાં ASP.NET ભણશો, તો ASP.NETની અંદર તમે HTML નો યુઝ કરો છો, એના અંદર ટેગ્સ હોય છે જેનાથી ડિઝાઇન થશે. ASP.NETના પોતાના કંટ્રોલ્સ છે જેનો યુઝ કરીને તમે ડિઝાઇનિંગ કરી શકશો. પણ જો તમારે એના માટે લોજિક લખવું છે, મીન્સ તમારે એવી કોઈક ઇન્સ્ટ્રક્શન લખવી છે, એવો કોઈ કોડ લખવો છે કે જે તમારા જે પણ ઇવેન્ટ્સ અપર થાય છે, તમે બટન પર ક્લિક કરો અને કોઈક વસ્તુ એક્ઝિક્યુટ કરવી છે, તો એના માટે તમે જે લેંગ્વેજ યુઝ કરશો એ પાછી લેંગ્વેજ અલગ હશે. મીન્સ વેબ બેઝ સોફ્ટવેરની અંદર સિમ્પલ વસ્તુ પહેલી તો આપણે એ યાદ રાખવાની કે ઓબ્વિયસલી એના અંદર વેબ પેજીસ હશે, અને વેબ પેજીસ કોણ રિટ્રાઈવ કરીને આપશે? બ્રાઉઝર રિટ્રાઈવ કરીને આપશે. અને બ્રાઉઝર શું છે? સોફ્ટવેર છે, રાઈટ? So we can say the web pages are retrieved by the browser are the softwares that incorporates executable instruction કે જે શેમાં લખેલી હોય? કાં તો HTMLમાં લખેલી હોય, જાવામાં લખેલી હોય, VBમાં લખેલી હોય. બીજું એ શું કરશે? એન્ડ ડેટા કયા ફોર્મમાં હોઈ શકે? આઈધર ઇટ કેન બી ટેક્સ્ટ ફોર્મ, ઇમેજમાં પણ હોઈ શકે, એનિમેશન પણ હોઈ શકે, ઓડિયો પણ હોઈ શકે અને વિડીયો પણ હોઈ શકે. મીન્સ ડેટા કોઈ પણ ફોર્મમાં હોઈ શકે. આ બધી વસ્તુ આ વેબ બેઝ સોફ્ટવેર મેનેજ કરશે. બીજું ઓબ્વિયસલી નેટવર્કના સાથે કનેક્શન, મોડેમ રિલેટેડ જે પણ બધી વસ્તુ છે, બીજા બધા જે રિસોર્સ છે, એ બધી વસ્તુ સાથે કોઓર્ડિનેટ કરવાનું કામ પણ વેબ બેઝ સોફ્ટવેર કરશે. એન્ડ ધ લાસ્ટ વન ઇઝ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સોફ્ટવેર. Artificial intelligence software makes use of non-numerical algorithms to solve complex problems. Now, what is artificial intelligence software? તો આપણે તમને યાદ હોય તો આપણે લાસ્ટ સેમેસ્ટરની અંદર ફર્સ્ટ સેમેસ્ટરની અંદર આપણે ડિસ્કસ કરેલું, અને આઈ થિંક મેં મારા ઇન્સ્ટાગ્રામ પર એક વિડીયો પોસ્ટ કરેલો જે એક એરપોર્ટનો હતો, જેના ઉપર એક સ્કલ્પચર હતું મંકીના ફોર્મમાં, અને આ વસ્તુ આપણે ક્લાસમાં પણ ડિસ્કસ કરેલી. એમાં શું થતું હતું? એ મંકીના સ્કલ્પચરની સામે, સ્ટેચ્યુની સામે કોઈ પણ પર્સન આવે છે તો એ પર્સનના ફેશિયલ એક્સપ્રેશનને એ જાણે છે, અને એકોર્ડિંગ ટુ ધેટ એને ક્વેશ્ચન પૂછે છે. સામેવાળો પર્સન જે રિસ્પોન્સ આપે છે એ રિસ્પોન્સ સાંભળીને પાછો કાઉન્ટર ક્વેશ્ચન કરે છે, રાઈટ? ઇટ મીન્સ કે એ જે સ્કલ્પચર છે, ધો ઇટ ઇઝ અ મશીન, પણ એ કોના જેવું વર્ક કરે છે? હ્યુમન બિંગની અંદર જે ઇન્ટેલિજન્સ છે એના ઉપર એ વર્ક કરે છે. આપણને કેમ કોઈ પણ વસ્તુ આપણે ઓબ્ઝર્વ કરીએ છીએ તો આપણને એની ઉપર ક્વેશ્ચન થાય છે? બિકોઝ આપણામાં એ ઇન્ટેલિજન્સી છે, રિઝનિંગ પાવર છે કે જેનો યુઝ કરીને આપણે એ વસ્તુ કરી શકીએ છીએ. એ જ વસ્તુ જો આપણે કોઈ કમ્પ્યુટરને આપીએ તો એ શેના થ્રુ આપણે આપી શકીશું? આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સોફ્ટવેર થ્રુ આપણે એ વસ્તુ એને આપી શકીશું. બીજું, ઘણી બધી એક્સપર્ટ સિસ્ટમ્સ છે જે નોલેજ બેઝ સિસ્ટમ કહેવાય છે, પેટર્ન રેકોગ્નિશન સિસ્ટમ કહેવાય છે, ન્યુરલ નેટવર્ક કહેવાય છે, ગેમ પ્લેઇંગ એપ્લિકેશન્સ છે. તમને યાદ હોય તો આપણે રાવણ મૂવીનો પણ એક એક્ઝામ્પલ ડિસ્કસ કરેલો, જેના અંદર રાવણ મૂવીમાં શું હતું? જે પણ પેલો કેરેક્ટર હતો રાવણ, જે ગેમની અંદર હતો,
એ દર વખતે પહેલો સ્ટેજ કમ્પ્લીટ થાય અને બીજા સ્ટેજ પર આવે તો એ એની જાતે એક મૂવ શીખે છે કે જે એ નેક્સ્ટ સ્ટેજની અંદર લડવા માટે, ફાઇટ કરવા માટે યુઝ કરી શકે. નાઉ હાઉ ઇટ ઇઝ પોસિબલ? બિકોઝ એ તો મશીન હતું. પણ એ કેવી રીતે પોસિબલ છે? બિકોઝ એની અંદર આ બધી વસ્તુ એમ્બેડ કરેલી છે, એને ઇન્ટેલિજન્સી આપવામાં આવેલી છે. ધો ઇટ ઇઝ પ્રોવાઇડેડ થ્રુ કમ્પ્યુટર પ્રોગ્રામ્સ, પણ એને ઇન્ટેલિજન્સી આપવામાં આવેલી છે કે જેનો યુઝ કરીને એ નવા મૂવ્સ શીખી શકે છે. અને એ બધી વસ્તુ આઈડેન્ટિફાઈ કરીને પછી એ નેક્સ્ટ લેવલની અંદર સામેવાળા પર્સનની સાથે એ ફાઇટ કરશે. Right? So this is all about types of software. Now another topic within the same unit is software myths. Now what is myths? Myths means belief. કે કેવી belief લોકો રાખે છે. As a management means as a manager, as a software developer, as a customer, બધાની અલગ અલગ belief હોય છે. પણ એકચ્યુઅલી એ બિલીફની ઉપર કોઈ પણ વસ્તુ વર્ક કરતી નથી. એ બધી ખાલી ધારણા છે કે આવું છે એટલે આવું જ થશે, પણ એવું કશું હોતું નથી. મેનેજર્સની ઉપર ઘણી બધી રિસ્પોન્સિબિલિટીઝ હોય છે. ફોર એક્ઝામ્પલ, એને બજેટ બનાવવાનું હોય છે, શેડ્યુલિંગ કરવાનું હોય છે, અને એની સાથે સાથે એને સોફ્ટવેરની ક્વોલિટીનું પણ ધ્યાન રાખવાનું હોય છે. પણ એના ઉપર એટલું બધું પ્રેશર હોય છે કે એ પછી એના માઇન્ડની અંદર ઘણી બધી મિથ્સ કે બિલીફ એ રેઝ કરી દે છે કે આપણે આવું કરીએ છીએ એટલે આવું ઓટોમેટિક થઈ જશે, પણ એવું એકચ્યુઅલી થતું નથી. રાઈટ? સો આ જે સોફ્ટવેર મિથ્સ છે એ ડિફરન્ટ ટાઈપ્સમાં ડિવાઈડ કરેલી છે. પહેલું મેનેજમેન્ટ મિથ્સ છે. મેનેજમેન્ટ મિથ્સની અંદર જે ફર્સ્ટ મિથ છે, ઇટ ઇઝ રિલેટેડ ટુ ધ બુક. રાઈટ? તમે આવી રીતે પોઈન્ટ લખતા જશો તો તમને બેનિફિટ થશે કે આ મિથ શેના રિલેટેડ છે. પહેલી મિથ છે મેનેજમેન્ટની, એ બુક્સ રિલેટેડ છે. મેનેજમેન્ટ એવું વિચારે છે, મેનેજર્સ એવું વિચારે છે કે આપણે જે પણ સોફ્ટવેર બિલ્ડ કરવા માટે સ્ટાન્ડર્ડ બુક્સ અવેલેબલ છે, જેના અંદર બધી વસ્તુ બુકની અંદર આપેલી છે, જો આપણે એ વસ્તુ પીપલને આપી દઈશું, આપણા સોફ્ટવેર ડેવલપર્સને આપી દઈશું, તો એ લોકોને બીજી કોઈ વસ્તુની જરૂર પડશે નહીં. જો અહીંયા લખેલું છે, વી ઓલરેડી હેવ અ બુક that full of standards and procedures for building software. Won't that provide my people with everything they need to know? એ લોકોને શું બધી વસ્તુ નહીં મળી જશે જે લોકોને સોફ્ટવેર ડેવલપ કરવા માટે જરૂરી છે? આ જે બિલીફ છે એ મેનેજરે બનાવી દીધી છે, પણ રિયાલિટી શું છે? ધો બુક્સ એક્ઝિસ્ટ કરે છે જેના અંદર એ બધા સ્ટાન્ડર્ડ્સ ને બધું છે, પણ શું બધા સોફ્ટવેર ડેવલપર્સ એ યુઝ કરે છે? રાઈટ? શું સોફ્ટવેર ડેવલપર્સ એ બુક છે એને ખબર છે? આર ધે અવેર ઓફ ઇટ? બીજું કે ડઝ ઇટ રિફ્લેક્ટ મોડર્ન સોફ્ટવેર એન્જિનિયરિંગ પ્રેક્ટિસ? આપણને પણ ખબર છે કે એવરી સેકન્ડ, એવરી મિનિટ આઈટી ફિલ્ડની અંદર કંઈક ને કંઈક નવું આવ્યા કરે છે. તો શું એ બુક્સની અંદર બધી મોડર્ન વસ્તુ અવેલેબલ છે? શું એ બુક આખી કમ્પ્લીટ બુક છે જેના અંદર A to Z બધી વસ્તુ છે? ઇઝ ઇટ સ્ટ્રીમલાઇન ટુ ઇમ્પ્રૂવ ટાઈમ ટુ ડિલિવરી? કે આપણે ક્વોલિટી ફોકસ જે કરીએ છીએ એના ઉપર એ બધી જ વસ્તુ અવેલેબલ છે બુકની અંદર? ધ આન્સર ઇઝ નો. મેનેજર્સ વિચારે છે કે આપણે આપણા પીપલને બુક્સ આપી દઈશું જેનાથી બધી વસ્તુ ફૂલફિલ થઈ જશે, પણ રિયાલિટી એ છે કે બુક્સ છે યુઝ પણ સોફ્ટવેર ડેવલપર્સ યુઝ કરે છે કે નહીં? સોફ્ટવેર ડેવલપર્સને ખબર છે ખરી કે એવી કોઈ બુક્સ અવેલેબલ છે? શું એ બુક્સની અંદર બધી વસ્તુ અવેલેબલ છે? ક્વોલિટી ફોકસ કરવા માટે, ટાઈમલી ડિલિવર કરવા માટે બધી વસ્તુ કરી શકાશે? નો. આન્સર ઇઝ નો. Right? So this is the first myth, first belief of the managers that is related to books. Second is, this myth is related to tools. શું છે? My people have state of the art software development tools. After all, we buy them the newest computer. અહીંયા tools managers શેની સાથે compare કરે છે? Computer, that is hardware ની સાથે compare કરે છે. Though hardware are important to develop the software, but હાર્ડવેર કરતા બીજા જે સોફ્ટવેર્સ ઇમ્પોર્ટન્ટ છે આપણા સોફ્ટવેર્સને બનાવવા માટે, they are the most important thing. એટલે રિયાલિટી શું છે
કે આપણે આપણા સોફ્ટવેર ડેવલપર્સને લેટેસ્ટ કમ્પ્યુટર્સ પ્રોવાઈડ કર્યા, લેટેસ્ટ વર્ક સ્ટેશન્સ પ્રોવાઈડ કર્યા, રાઈટ, પણ શું આપણે એની ઉપર જે પણ સોફ્ટવેર ડેવલપ કરવા માટેના જે ટૂલ્સ છે એ સારામાંના પ્રોવાઈડ કર્યા છે? દેટ ઇઝ કમ્પ્યુટર એડેડ સોફ્ટવેર એન્જિનિયરિંગ ટૂલ્સ. શું એ આપણે પ્રોવાઈડ કર્યા છે? પણ તમને એવું નથી લાગતું કે આ જે ટૂલ્સ છે એ આપણા હાર્ડવેર કરતાં વધારે ઇમ્પોર્ટન્ટ છે? બીકોઝ આપણે જે ગુડ ક્વોલિટી અને પ્રોડક્ટિવિટીને આપણે ઈચ્છીએ છીએ, આપણે જે એક્સપેક્ટ કરીએ છીએ, શું એ હાર્ડવેર થ્રુ આપણે અચીવ કરી શકીએ છીએ કે સોફ્ટવેર થ્રુ અચીવ કરી શકીએ છીએ? સો majority of developers still do not use them effectively, right? આપણે આપણા જે પણ સોફ્ટવેર ડેવલપર્સ છે એને બધી વસ્તુ પ્રોવાઈડ કરેલી છે, પણ શું એ લોકો બધી વસ્તુ વ્યવસ્થિત યુઝ કરે છે, એફિશિયન્ટ મેનરમાં યુઝ કરે છે, ઇફેક્ટિવ મેનરમાં યુઝ કરે છે? સો હિયર ઇઝ ધ ડિફરન્સ કે ધો આપણે મેનેજર્સે પીપલને બધી જ નવી વસ્તુ પ્રોવાઈડ કરી છે, પણ શું એ બધી વસ્તુ જે ઇમ્પોર્ટન્ટ છે એ પ્રમાણે જ પ્રોવાઈડ કરી છે? અને શું આપણા સોફ્ટવેર ડેવલપર્સ એ બધી વસ્તુ પરફેક્ટ મેનરમાં યુઝ કરે છે? અને ઘણી વખત આપણને આન્સર મળે છે નો. સો રિયાલિટી અલગ છે અને બિલીફ અલગ છે. અનધર મિથ ઇઝ રિલેટેડ ટુ ધ શેડ્યુલ, કે કયા ટર્મ્સમાં આપણે શેડ્યુલને મેનેજ કરવાનું છે. જો મિથ શું છે? ઇફ વી ગેટ બિહાઇન્ડ ધ શેડ્યુલ, મીન્સ જો આપણે જે પણ શેડ્યુલ આપણે ડિસાઇડ કરેલું હતું એકોર્ડિંગ ટુ ધેટ જો હજી આપણું કામ નથી થયું, તો મેનેજર શું વિચારે છે? વી કેન એડ મોર પ્રોગ્રામર્સ એન્ડ કેચઅપ. આપણે બીજા પ્રોગ્રામર્સને એની અંદર એડ કરી દઈએ અને આપણે પછી એના અંદર આપણું જે પણ આપણે શેડ્યુલથી પાછળ રહી ગયા છે એ આપણે અચીવ કરી શકીશું. પણ આ એક બિલીફ છે. રિયાલિટી શું છે? સોફ્ટવેર ડેવલપમેન્ટ ઇઝ નોટ અ મિકેનિસ્ટિક પ્રોસેસ લાઇક મેન્યુફેક્ચરિંગ. મેન્યુફેક્ચરિંગ પ્રોસેસમાં શું છે? બધી વસ્તુ મશીન કરે છે, ઘણી બધી વસ્તુ મશીન કરે છે. જો આપણે ત્યાં 2 માણસ ઓછા આવે અને આપણે જો નવા પીપલને હાયર કરીએ તો એની સાથે ઇઝીલી કોપ અપ કરી શકશે, બટ ઇટ ઇઝ નોટ પોસિબલ વિથ સોફ્ટવેર. If you add more people in software development process, તો સૌથી મોટો ડિસએડવાન્ટેજ શું છે કે જે નવા પીપલને આપણે આપણા સોફ્ટવેર એન્જિનિયરિંગ પ્રોસેસની અંદર ઇન્ક્લુડ કર્યા છે એ લોકોને સૌથી પહેલાં તો સમજાવવા પડશે, ન્યૂ કમર્સને એના માટે એજ્યુકેશન આપવું પડશે કે આ સોફ્ટવેર શેના માટે છે, કેવી રીતે ડેવલપ થાય છે, એમાં શું કરવાનું છે. અને જો આપણે નવા પીપલને, ન્યૂ કમર્સને આ બધી વસ્તુ સમજાવવા બેસીશું તો ઓબ્વિયસલી શું થશે? જે પણ આપણને ટાઈમ છે તે આપણો સ્પેન્ડ ક્યાં થઈ જશે? આપણો ટાઈમ એ લોકોને સમજાવવામાં સ્પેન્ડ થઈ જશે અને આપણે જે પણ પ્રોડક્ટિવ ડેવલપમેન્ટ કરવાનું છે એના અંદર આપણને એટલો ટાઈમ મળશે નહીં. પીપલ કેન બી એડેડ બટ ઓનલી ઇન અ પ્લાન્ડ એન્ડ વેલ કોઓર્ડિનેટેડ મેનર. જો આપણે પહેલેથી પ્લાનિંગ કર્યું હોય, વ્યવસ્થિત પ્લાનિંગ કર્યું હોય, તો આપણે આપણા નવા પીપલને, ન્યૂ કમર્સને આપણા સોફ્ટવેર ડેવલપમેન્ટ પ્રોસેસની અંદર આપણે એડ કરી શકીએ. પણ જો આપણે વચ્ચેથી આવી રીતે કોઈને લેવા જઈશું તો આપણો ટાઈમ એ લોકોને એડ્યુકેટ કરવામાં, એ લોકોને બધી વસ્તુ સમજાવવામાં જ ચાલ્યો જશે, જેનાથી આપણે પરફેક્ટલી આપણું સોફ્ટવેર ડેવલપમેન્ટની પાછળ આપણા એફર્ટ્સ રાખી શકીશું નહીં, રાઈટ? અનધર મિથ કોના રિલેટેડ છે? આઉટસોર્સના રિલેટેડ છે. વોટ ઇઝ આઉટસોર્સિંગ? તમે ઓબીમાં ભણ્યા હશો વોટ ઇઝ આઉટસોર્સિંગ, કે આપણે ત્યાં જે પણ વર્ક છે તે આપણે કોઈ થર્ડ કંપની પાસે, કોઈ થર્ડ પાર્ટી પાસે કરાવીએ અને આપણું વર્ક એકોમ્પ્લિશ થઈ જાય. હવે મેનેજર શું વિચારે છે? મેનેજર એવું વિચારે છે કે ઇફ આઈ ડિસાઇડ ટુ આઉટસોર્સ ધ સોફ્ટવેર પ્રોજેક્ટ ટુ થર્ડ પાર્ટી, આઈ કેન જસ્ટ રિલેક્સ એન્ડ લેટ ધેટ ફર્મ બિલ્ડ ઇટ. મીન્સ મારે જે સોફ્ટવેર બનાવવાનું છે હું એક કામ કરું, એને આઉટસોર્સિંગ વાળી કંપનીને આપી દઉં અને હું શાંતિથી બેસી શકું છું. પણ રિયાલિટી શું છે? If an organization does not understand how to manage and control software projects internally, it will invariably struggle when it outsources software projects. જો ઓર્ગેનાઇઝેશન જાતે જ નહીં સમજશે કે મારે આને કેવી રીતે મેનેજ કરવાનું છે, આ સોફ્ટવેર પ્રોજેક્ટને કેવી રીતે કંટ્રોલ કરવાનું છે, ધો એ સોફ્ટવેરને આઉટસોર્સ કરશે,
પણ એ જગ્યા પર પણ એ બધી વસ્તુ પરફેક્ટલી વર્ક કરશે નહીં, બિકોઝ જ્યારે પોતાને જ નથી ખબર કે શું કરવાનું છે, તો આઉટસોર્સ કરતી વખતે જ્યારે બીજી કંપનીને કામ આપશે તો એ લોકોને શું કહેશે, રાઈટ? એ લોકોને કેવી રીતે બધી વસ્તુ સમજાવશે? ઇટ ઇઝ નોટ પોસિબલ. સો રિયાલિટી અલગ છે અને બિલીફ કઈ અલગ છે. So these are the myths that are related to the management or managers. Now another myths are related to the customers. Means આપણા જે clients છે એના related myths છે. Client શું વિચારે છે? મારે તો જે પણ સોફ્ટવેર ડેવલપ કરવાનું છે એનું પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ મેં આપી દીધું છે કે મારે શેના રિલેટેડ સોફ્ટવેર જોઈએ છે. ફોર એક્ઝામ્પલ, ક્લાયન્ટ એમ કહે છે કે મારે પેરોલ રિલેટેડ સોફ્ટવેર જોઈએ છે, પણ તમારી કંપનીમાં પે સ્લિપ જનરેટ કરવાનું જે પણ અલગ અલગ ક્રાઇટેરિયાસ છે, સેલરી આપવાના જે પણ અલગ અલગ ક્રાઇટેરિયાસ છે, એ બીજી કંપનીઝ જેવા સેમ નથી હોતા. એટલે ક્લાયન્ટે બધી વસ્તુ વ્યવસ્થિત પ્રોવાઈડ કરવી પડે. ખાલી પ્રોબ્લેમ ડેફિનેશન આપી દેશે, બધી ઇન્ફોર્મેશન પ્રોવાઈડ નહીં કરશે તો એ વસ્તુ ચાલશે નહીં, રાઈટ? એટલે ઘણા ક્લાયન્ટને, કસ્ટમર્સને એવા બધા ફોલ્સ એક્સપેક્ટેશન્સ છે કે હું ખાલી આટલું કહી દઈશ ને એટલે મારું કામ થઈ જશે, પણ એવું હોતું નથી. સો કસ્ટમરની જે પહેલી મિથ છે, ઇટ ઇઝ રિલેટેડ ટુ ધ ડિટેલ્સ, કે એ કેટલી ડિટેલ પ્રોવાઈડ કરે છે. A general statement of objective is sufficient to begin writing the program. કસ્ટમર શું વિચારે છે? મેં મારું પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ આપી દીધું, મારે પેરોલ માટે સોફ્ટવેર જોઈએ છે, આટલું આપી દીધું, બહુ ઇટ ઇઝ ઇનફ ફોર ધ સોફ્ટવેર ડેવલપર. હવે એ લોકો પ્રોગ્રામિંગ ચાલુ કરી શકશે. વધારે ડિટેલ્સ જોઈશે તો હું પાછળથી આપીશ. આ કસ્ટમરની બિલીફ છે, પણ રિયાલિટી શું છે કે જો આપણી ડેફિનેશન પુઅર હશે, ઇનકમ્પ્લીટ હશે, સફિશિયન્ટ ઇન્ફોર્મેશન નહીં આપી હશે તો આપણે વ્યવસ્થિત સોફ્ટવેર બનાવી શકીશું નહીં. A formal and detailed description of the information, domain, functions, behavior, performances, interfaces, constraints, validations, આ બધી જ વસ્તુ essential છે. તમારે પેરોલ જનરેટ કરવું છે એના માટે કયા ક્રાઇટેરિયાસ છે, તમે સેલરી કયા કયા ક્રાઇટેરિયાના બેઝિસ પર આપો છો, ટ્રાવેલિંગ અલાવન્સ આપો છો કે નથી આપતા, મેડિકલ અલાવન્સ આપો છો કે નથી આપતા, તમને કેટલું પરફોર્મન્સ જોઈએ છે, બીજી કઈ કઈ વસ્તુ જોઈએ છે, એમાંથી કયા કયા રિપોર્ટ્સ જનરેટ થવા જોઈએ, તમને ઇન્ટરફેસીસ ડિઝાઇન કેવું જોઈએ છે, એના રિલેટેડ કોઈ કન્સ્ટ્રેઇન હોય તો તમે અમને કહી શકો છો. આ બધી જ વસ્તુ ક્લાયન્ટે કમ્યુનિકેશન કરીને ડેવલપર્સને કહેવું પડે તો ડેવલપર્સ વ્યવસ્થિત બધી વસ્તુ બનાવી શકે. પણ ક્લાયન્ટ શું વિચારે છે? મેં તો ખાલી ડેફિનેશન આપી દીધી, હવે ડેવલપર એ લોકોની જાતે જાતે બધી વસ્તુ કરી શકશે. બટ ધીસ ઇઝ નોટ ટ્રુ. સેકન્ડ મિથ કસ્ટમરને શું છે? ચેન્જીસ રિલેટેડ છે. કસ્ટમર શું વિચારે છે? કસ્ટમર એવું વિચારે છે, પ્રોજેક્ટ રિક્વાયરમેન્ટ્સ કન્ટિન્યુઅસલી ચેન્જ, બટ ચેન્જ કેન બી ઇઝીલી અકોમોડેડ બીકોઝ સોફ્ટવેર ઇઝ ફ્લેક્સિબલ. કસ્ટમર શું વિચારે છે? ચલો આજે એણે મને રિક્વાયરમેન્ટ આપી, પેરોલનું સોફ્ટવેર બનાવવાનું છે, એમાં ટ્રાવેલિંગ અલાવન્સ એડ કરવાનું છે. કાલે શું કહેશે? પેરોલનું સોફ્ટવેર બનાવવાનું છે, પણ મારા આ ડિપાર્ટમેન્ટના એમ્પ્લોઈઝ માટે ટ્રાવેલિંગ અલાવન્સ લેવાનું છે, આ ડિપાર્ટમેન્ટના એમ્પ્લોઈઝ માટે ટ્રાવેલિંગ અલાવન્સ નથી લેવાનું. મીન્સ એણે એની રિક્વાયરમેન્ટ ચેન્જ કરી દીધી, રાઈટ? એટલે કસ્ટમર્સ એવું વિચારે છે કે એ લોકો જ્યારે પણ કોઈ પણ રિક્વાયરમેન્ટ ચેન્જ કરશે ને એ ઇઝીલી તમે તમારા સોફ્ટવેરની અંદર પ્રોગ્રામિંગ પાછું ચેન્જ કરી શકશો. કેમ? સોફ્ટવેર ફ્લેક્સિબલ છે. બટ સોફ્ટવેર ફ્લેક્સિબલ ત્યારે બનશે જ્યારે બધા પરફેક્ટ ઇન્ફોર્મેશન પહેલેથી તમે આપશો. તમે વારે ઘડીએ રિક્વાયરમેન્ટ્સ ચેન્જ કર્યા કરશો તો એ વસ્તુ પરફેક્ટ સોફ્ટવેર નહીં બનાવશે. કયા ફેઝની અંદર તમે તમારી રિક્વાયરમેન્ટ ચેન્જ કરો છો, દેટ ઇઝ ઓલ્સો ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ. તમે એનાલિસિસ ફેઝની અંદર કોઈક રિક્વાયરમેન્ટ તમે ભૂલી ગયા છો અને તમે એનાલિસ્ટને આપો છો કે તમે નવી કોઈક રિક્વાયરમેન્ટ ઓલરેડી આપી છે એના અંદર ચેન્જીસ કરો છો તો એ ઇઝીલી ઇન્કોર્પોરેટ થઈ જશે. ડિઝાઇનિંગ ફેઝની અંદર તમે ચેન્જીસ આપો છો તો ઓબ્વિયસલી એ એનાલિસિસ ફેઝની અંદર જેટલો ટાઈમ જતો હતો એ ચેન્જીસને ઇન્કોર્પોરેટ કરવા માટે એના કરતાં વધારે ટાઈમ જશે જો તમે ડિઝાઇનિંગ ફેઝની અંદર ચેન્જીસ આપશો. એવી જ રીતે જેમ જેમ સોફ્ટવેર ડેવલપમેન્ટ પ્રોસેસ આગળ વધતું જશે અને જે ફેઝની અંદર તમે રિક્વાયરમેન્ટ ચેન્જ કરો છો એકોર્ડિંગ ટુ ધેટ ઇટ ડિપેન્ડ્સ કે તમારા સોફ્ટવેર ડેવલપમેન્ટ કોસ્ટ પર શું ઇફેક્ટ થાય છે, ટાઈમ પર શું ઇફેક્ટ થાય છે. બિકોઝ ઘણા બધા ચેન્જીસ એવા હોય કે જે બહુ બધો ટાઈમ લઈ લે, બહુ મેજર મોડિફિકેશન આપેલું હોય કસ્ટમરે તો એની પાછળ બહુ બધો ટાઈમ જાય અને એ પછી આપણા સોફ્ટવેર ડેવલપમેન્ટના શેડ્યુલને પણ અફેક્ટ
કરી શકે છે. અને સૌથી મોટી વસ્તુ, કસ્ટમર જે પણ રિક્વાયરમેન્ટ આપે છે એ એને રિવ્યૂ કરતા જ નથી, એમ જ આપી દે છે. પણ જો કસ્ટમરે બધી રિક્વાયરમેન્ટને રિવ્યૂ કરીને આપે તો ઇઝીલી આપણા જે ડેવલપર્સ છે એ સોફ્ટવેર ડેવલપ કરી શકે. ડિઝાઇનની અંદર મોડિફિકેશન આવ્યું, શું વાંધો છે, ડેવલપર્સ કરી શકશે. બટ ઇટ ઇઝ નોટ દેટ મચ ઇઝી, બિકોઝ આપણને ખબર છે કે આપણે સોફ્ટવેર ડેવલપ કરીએ છીએ, પ્રોગ્રામ ડેવલપ કરીએ છીએ, એટલે આપણને ખબર છે કે ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ ઇન્કોર્પોરેટ મેની ચેન્જીસ. અને ઓબ્વિયસલી આ બધી જ વસ્તુ કોસ્ટ પર ઇફેક્ટ કરે છે, અને જે પણ બધી ટાઈમ આપણો વધારે જાય છે, અને એનાથી શું થશે, બની શકે કે આપણે જે શેડ્યુલ નક્કી કર્યું છે એકોર્ડિંગ ટુ ધેટ આપણે અચીવ કરી શકીએ નહીં. મીન્સ કસ્ટમરની બિલીફ શું છે, હું તો ક્યારે પણ ચેન્જીસ આપી શકું છું, ક્યારે પણ મોડિફિકેશન્સ આપી શકું છું, અને ડેવલપર્સ એને ઇન્કોર્પોરેટ કરી શકશે. કેમ? સોફ્ટવેર ફ્લેક્સિબલ છે. સોફ્ટવેર ફ્લેક્સિબલ ત્યારે બને જ્યારે તમે બધી રિક્વાયરમેન્ટ પહેલેથી વ્યવસ્થિત આપો. જો વારે ઘડીએ અંદર ચેન્જીસ કર્યા કરશો, ફ્રિકવન્ટલી અંદર ચેન્જીસ કર્યા કરશો, તો સોફ્ટવેર એને હેન્ડલ નહીં કરી શકે. This is the reality, right? So these are the two myths related to the customer. That is, one is related to the details and second is related to the changes. Now practitioner myths. Practitioner myths means આપણા જે સોફ્ટવેર ડેવલપર્સ છે એ લોકોએ પણ બિલીફ થોડીક રાખેલી છે. શું છે, ઘણી વખત સોફ્ટવેર ડેવલપર શું વિચારે છે, મેં આટલું કરી નાખ્યું ને એટલે મારું કામ પતી ગયું, મારે તો ખાલી સોફ્ટવેર બનાવીને જ આપી દેવાનું છે ને, હું કોઈ પણ લોજિક લખીશ, કોઈ પણ જેટલી ફોર લૂપ યુઝ થાય છે એટલી લખી દઈશ, શું કરવા ટાઈમ વેસ્ટ કરવું એને વ્યવસ્થિત કરવામાં. બટ નો, ઘણી બધી બિલીફ ડેવલપર્સની પણ ખોટી હોય છે, જેના લીધે પછી આગળ જતા ઘણા બધા પ્રોબ્લેમ્સ અરાઇઝ થઈ શકે છે. સો ફર્સ્ટ myth of the practitioner is related to the job done. It is written, once we write the program and get it to work, our job is done. ડેવલપર શું વિચારે છે, આપણે એક વખત પ્રોગ્રામ લખી દીધો, રન થઈ ગયો એટલે આપણું કામ પતી ગયું. નો, ધેટ ઇઝ નોટ ધ રિયાલિટી. રિયાલિટી શું છે, અહીંયા એક સ્ટેટમેન્ટ બહુ ફાઇન આપ્યું છે, ધ સુનર યુ બિગિન રાઇટિંગ ધ કોડ, ધ લોંગર ઇટ વિલ ટેક યુ ટુ ગેટ ડન. તમે જેટલો જલ્દી પ્રોગ્રામ લખવાનું સ્ટાર્ટ કરી દેશો એટલું તમને લાંબો ટાઈમ જોઈશે એ વર્ક કમ્પ્લીટ કરવા માટે. બિકોઝ જો તમે વ્યવસ્થિત એનાલિસિસ નહીં કર્યું હશે, વ્યવસ્થિત ડિઝાઇનિંગ નહીં કર્યું હશે, અને તમે જો ડાયરેક્ટ કોડ લખવા બેસી જશો તો તમને એ કોડને લખવા માટે, તમારું ટાસ્ક એકોમ્પ્લિશ કરવા માટે વધારે ટાઈમ જશે. આ તો તમે લોકોએ પણ ઓબ્ઝર્વ કર્યું હશે. જ્યારે તમે નાનો પ્રોગ્રામ પણ લખવા બેસો છો, તમે ખાલી પ્રોબ્લેમ ડેફિનેશન વાંચીને પ્રોગ્રામ ટાઈપ કરવાનું ચાલુ કરી દો અને વ્યવસ્થિત નહીં સમજો તો મે બી પોસિબલ, ક્યાં તો તમે ખોટું સમજ્યા હશો તો આખું પ્રોગ્રામ જ ખોટો બનશે. અને એવું પણ પોસિબલ થઈ શકે કે સ્ટાર્ટિંગમાં તમને એવું લાગે કે ઓકે, હા મને સમજ પડી ગઈ છે, ચલો આપણે જલ્દી પહેલા પ્રોગ્રામ લખવાનું ચાલુ કરી દઈએ, એના ઉપર કંઈ એનાલિસિસ ડિઝાઇનિંગ કરવું નથી, મીન્સ વર્કઆઉટ કરવું નથી. તો આગળ જતા એવું બની શકે કે તમને જે પ્રોગ્રામ ડેવલપમેન્ટ ટાઈમ બહુ લાંબો થઈ જાય. મીન્સ પ્રેક્ટિશનરે, ડેવલપરે એને જે પણ જોબ પ્રોવાઈડ કર્યું છે એને વ્યવસ્થિત પહેલા સમજવી પડે અને પછી પ્રોગ્રામ લખવાનું ચાલુ કરવું પડે, તો એ ઇઝી મેનરની અંદર અને ફાસ્ટર મેનરની અંદર એને એકોમ્પ્લિશ કરી શકશે. ઇન્ડસ્ટ્રીના ડેટા શું ઇન્ડિકેટ કરે છે? It indicates that between 60 to 80% of all the efforts expended on software will be expended after it delivers the product to the customer for the first time. જે પ્રોગ્રામ બનાવીને આપણે કસ્ટમરને આપ્યો છે એના પછી 60 to 80% એફર્ટ્સ થાય છે. કેમ? કારણ કે આપણે વિચાર્યા મૂક્યા વગર જ ડેવલપર્સે પ્રોગ્રામ લખવાનું ચાલુ કરી દીધેલું. Now another myth of developer is related to the quality. ક્વોલિટીની શું મિથ છે? Until I get the program running, I have no way of assessing its quality. ડેવલપર એવું વિચારે છે કે જ્યાં સુધી હું પ્રોગ્રામ રનિંગ મોડમાં જ નહીં લાવીશ ત્યાં સુધી હું ક્વોલિટી સારી છે કે ખરાબ છે કેવી રીતે અસેસ કરી શકીશ? પણ ધીસ ઇઝ ધ બિલીફ, ઇટ ઇઝ નોટ ટ્રુ. રિયાલિટી એ છે કે તમે સોફ્ટવેર ડેવલપમેન્ટના બધા જ ફેઝિસની ઉપર
ક્વોલિટી એશ્યોરન્સના મિકેનિઝમ યુઝ કરી શકો છો. જરૂરી નથી કે ખાલી ટેસ્ટિંગ વખતે જે બધી વસ્તુ આવશે, ખાલી કોડિંગ વખતે જે વસ્તુ આવશે. નો, તમે સોફ્ટવેર બનાવવાનું સ્ટાર્ટ કરો છો, કસ્ટમર પાસેથી રિક્વાયરમેન્ટ ગેધર કરવાનું સ્ટાર્ટ કરો છો, ત્યારથી જ તમારે તમારી બધી વસ્તુને રિવ્યૂ કરવી પડશે કે જેથી તમે બધા જ ફેઝિસની અંદર ક્વોલિટી અચીવ કરી શકો. નહીતર શું થશે, બાય ધ એન્ડ જો તમે ખાલી ટેસ્ટિંગ ફેઝની અંદર એરર કે ડિફેક્ટ શોધવા જશો તો આગળ જતા તમારે મે બી પોસિબલ કે પહેલાના બધા જ ફેઝિસની અંદર બધી વસ્તુ પાછી રિવ્યૂ કરવી પડશે. સો ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ ઇઝ, ડેવલપર એવું વિચારે છે કે જ્યાં સુધી હું પ્રોગ્રામ રનિંગ મોડમાં નહીં લાવીશ ત્યાં સુધી મારેથી ક્વોલિટી અસેસ નહીં થાય. This is only the belief. Reality એ છે કે ફ્રોમ એનાલિસિસ, ફ્રોમ રિક્વાયરમેન્ટ ગેધરિંગ ટુ લાસ્ટ સ્ટેજ, તમે બધા જ ફેઝની અંદર તમે ક્વોલિટીને એસેસ કરવા માટે રિવ્યૂ કરી શકો, ક્વોલિટી ફિલ્ટર્સ તમે મૂકી શકો. રાઈટ. Another belief of developer is related to the working program. એ શું વિચારે છે? The only deliverable work product for the successful project is working program. ડેવલપર એવું વિચારે છે કે મારો જે વર્ક પ્રોડક્ટ છે એ શું છે, જે હું વર્કિંગ પ્રોગ્રામ ડિલિવર કરીશ તે એટલી એક જ વસ્તુ છે કે જે મારે પ્રોવાઈડ કરવાની છે. બટ નો, ધેટ ઇઝ નોટ ટ્રુ. ઇટ ઇઝ નોટ ધ રિયાલિટી. ધ રિયાલિટી ઇઝ કે આપણે જ્યારે પણ કોઈ પણ વસ્તુ પ્રોવાઈડ કરીએ છીએ તો એની સાથે સાથે, એ સોફ્ટવેરની સાથે સાથે આપણે ડોક્યુમેન્ટેશન પણ પ્રોવાઈડ કરવું પડે. એના રિલેટેડ એ સોફ્ટવેર યુઝ કરવા માટે એનું ગાઈડન્સ પણ પ્રોવાઈડ કરવું પડે. આ બધી વસ્તુ આપણે આપણા પ્રોગ્રામની સાથે, સોફ્ટવેરની સાથે બધી જ વસ્તુ પ્રોવાઈડ કરવી પડે. A working program is only one part of software configuration. બીજી ઘણી બધા એલિમેન્ટ્સ એની અંદર હોય છે. ફોર એક્ઝામ્પલ, ડોક્યુમેન્ટેશન પ્રોવાઇડ્સ ધ ફાઉન્ડેશન ફોર સક્સેસફુલ એન્જિનિયરિંગ અને સેકન્ડ ઇઝ ગાઈડન્સ ફોર સોફ્ટવેર સપોર્ટ. આ બધી જ વસ્તુ આપણે પ્રોવાઈડ કરવી પડે તો જ આપણે સક્સેસફુલ પ્રોજેક્ટ પ્રોવાઈડ કરેલો ગણાય. And the last myth of developer is related to the documentation. Developer શું વિચારે છે? સોફ્ટવેર engineering will make us create voluminous and unnecessary documentation અને એ આપણું વર્કને સ્લો કરી દેશે. એટલે ડેવલપર એવું વિચારે છે કે જે આપણે સોફ્ટવેર એન્જિનિયરિંગ પ્રોસેસ છે ને એના અંદર બહુ બધા ડોક્યુમેન્ટેશન બનાવવા પડે જે અનનેસેસરી છે અને આપણી પછી પ્રોસેસને સ્લો કરી શકે. નો, દેટ ઇઝ ઓનલી ધ બિલીફ. બટ ધ રિયાલિટી ઇઝ સોફ્ટવેર એન્જિનિયરિંગ ઇઝ નોટ અબાઉટ ક્રિએટિંગ ડોક્યુમેન્ટ્સ. ઇટ ઇઝ અબાઉટ ક્રિએટિંગ ક્વોલિટી and better quality leads to reduced rework and reduced rework results in faster delivery time. સોફ્ટવેર એન્જિનિયરિંગની અંદર જે વિચારો છો તે ખોટું છે, બીકોઝ ડોક્યુમેન્ટ્સ પરથી તમે સારી ક્વોલિટી છે કે નહીં તે અસેસ કરી શકશો. જો તમે સારી ક્વોલિટીવાળું સોફ્ટવેર બનાવશો તો તમારું રીવર્ક મીન્સ પાછી એકની એક વસ્તુ કરવી નહીં પડશે અને જો તમારું રીવર્ક રિડ્યુસ થશે તો તમે ફાસ્ટર મેનરની અંદર ટાઈમ ટુ ટાઈમ બધી વસ્તુ કસ્ટમરને ડિલિવર કરી શકશો. અને ઓબ્વિયસલી આ બધી જ વસ્તુ શેની ઉપર ડિપેન્ડન્ટ છે? ડોક્યુમેન્ટેશન પર પણ એ ડિપેન્ડન્ટ હોય છે. પણ ખાલી ડોક્યુમેન્ટ્સ ક્રિએટ કરવા એ ઇમ્પોર્ટન્ટ નથી, એ ખોટું વિચારે છે. એની સાથે સાથે તમારે બીજી બધી વસ્તુ પણ ધ્યાન રાખવી પડે. રાઈટ? સો સ્ટુડન્ટ્સ, ધીસ આર ધ myths, that is management myth, customer myth and practitioner myth. So students, let's stop our lecture over here.